हरिओम विद्यार्थी मित्रों, केम छो? आज आप स्टैंडर्ड सेवन में इंग्लिश टू जनरल इंग्लिश की जो बुक है आप आज एम यूनिट थ्री चूजिंग द राइट वर्ड फ्रॉम जो यूनिट वन और यूनिट टू आप अगौ सीखी गया है। आज शुरू करीशू यूनिट थ्री। एम एक्सरसाइज डायरेक्ट आपेली है के तो कि आप आ सादु वर्तमान काल जो आप अगौ सीखी गया छठा धोरण में सीखिया अगौ आप चेप्टर ग्रामर में सीखिया तो अँ डायरेक्ट एक्सरसाइज आपेली है यूनिट थ्री में। तो ते वर्तमान काल सीखी गया छो तो तमने एक्सरसाइज फटाफट ते लखी सकसो एवी आशा राखू छू। पहली एक्सरसाइज है फिल इन द ब्लैंक्स विथ द राइट वर्ड फ्रॉम द ब्रेकेट। हवे अहींया जो पहली खाली जगह है तमारे खाली जगह पूरवानी है कि जे ब्रेकेट्स में जे वर्ड फ्रॉम आपेला है एमांथी जे साची खाली जगह जे साचो वर्ड होय ते तमारे तेमां खाली जगह में लखवानुं रहेशे। हवे आपणे सादो वर्तमान काळ शीख्या कि क्यारे आई साथ शू लगे, मी साथ शू लगे, शी इज साथ शू लगे सीख्या क्रियापद। तो अँ से ही शी और इट साथ आप ईएस के एस प्रत्यय लगाड़ी छे। तमने बधाने खबर है कि सादा वर्तमान काल में ही शी इट साथ आप ईएस प्रत्यय लगाड़ी छे। तो अँ राम ब्रेकेट ही टीथ एवरी मॉर्निंग, राम पची छे डेश ही टीथ एवरी मॉर्निंग अने ब्रेकेट्स में आप्यु छे ब्रश अने ब्रशी। हवे मैं तमने हमणां ज कीधु राम तो छोकरानुं नाम छे अने ए छे ही, तो ही साथे आपणे एस अने ईएस प्रत्यय लगाड़ीए छीए तो आमां ब्रश आवशे कि ब्रशीज आवशे? तो शुं आवशे? राम ब्रशीज हिज टीथ एवरी मॉर्निंग। ए पछी बीजी खाली जग्या छे वी ओपन खाली जगह फूटबॉल इन द इवनिंग। हवे आपणे पहेलो टेबल में अहींया तमने लखाव्युं हतुं के आई वी यू ही शी इट, तो आई साथे मूळ क्रियापदनुं रूप छे एमने मज रहेशे, एमां प्लेज छे ते नहीं लागे। खास याद राखवानुं के ही शी अने इट होय त्यारे ज आपणे ईएस के एस प्रत्यय लगाड़शुं, बाकी केमां पण बाकी मूळ क्रियापद एनो एज रहेशे। तो वी ओपन शू आवशे? प्ले फूटबॉल इन ध इवनिंग। पछी त्रीजू छे हरी, तो तमने बधाने खबर छे हरी नाम छे छोकरानुं, तो शू आवशे? गो आवशे के गोज आवशे? तो के गोज। ही गोज टू बेड एट 9 o'clock। ए पछी चौथी खाली जग्या आई ऑलवेज। હવે આઈ સાથે આપણે ડૂ ડઝના વાક્ય પણ શીખી ગયા કે સાદા વર્તમાન કાળમાં ડૂ અને ડઝનો ઉપયોગ ક્યારે થાય છે, તો ડૂ અને ડઝ છે તે આઈ સાથે ડૂ જેમ હી શી ઇટ સાથે ઈએસ પ્રત્યય લગાડીએ છીએ એ જ રીતે હી શી ઇટ સાથે ડઝનો ઉપયોગ થશે। બાકી જે બધા છે આઈ ડૂ, વી ડૂ, યુ ડૂ, હી શી ઇટ ડઝ અને ધે ડૂ, તો અહીંયા આઈ સાથે તેનો ઉપયોગ કરવામાં આવશે ડૂ કે ડઝનો? તો કે યસ, ડૂનો। I always do my homework at night. I always do. પછી પાંચમી ખાલી જગ્યા છે the teacher ખાલી જગ્યા the students wear. હવે બ્રેકેટમાં આપ્યું છે નો અને નો, ટીચર સ્ત્રી પણ હોય, પુરુષ પણ, લેડીઝ પણ હોય અને જેન્ટ્સ પણ હોય, પણ બંને આવે છે હી અને શીમાં, તો શું આવશે અહીંયા ક્રિયાપદનું રૂપ? નોઝ આવશે, એ એન ઓ ડબલ્યુ એઝ, ધ ટીચર નોઝ સ્ટુડન્ટ્સ વેલ। પછી છે છઠ્ઠી ખાલી જગ્યા ડઝ મેરી, ડઝ કઈ રીતે મૂક્યું, કેમ કે આગળ ડઝ કઈ રીતે આવ્યું, કેમ કે આખું વાક્ય તેમાં છે, પ્રશ્ન વાક્યમાં છે, તો ડઝ મેરી। પછી ખાલી જગ્યા છે વિથ અ ન્યુ પેન અને રાઇટ અને રાઇટ, જો અહીંયા મેરી છે એટલે મૂળ ક્રિયાપદમાં રાઇટ અને રાઇટ, તો તમે આમાં ભૂલ ના થાય માટે સમજાવું છું કે આગળ ડઝ છે તો ક્રિયાપદનું રૂપ એનું એ જ આવશે, ડઝ આવે તો ક્રિયાપદ રાઇટ્સ નહીં થાય પણ શું થશે? ડબલ્યુ આર આઈ ટી ઈ, રાઇટ જ લગાડવાનું રહેશે। ડઝ જ્યારે મૂકવામાં આવે અને પ્રશ્ન વાક્ય હોય કે એમને સાદું વાક્ય હોય કે પ્રશ્ન વાક્યમાં ડઝવાળું વાક્ય હશે ત્યારે મૂળ ક્રિયાપદ એનું એ જ રહેશે, એમાં કોઈ ઈએસ કે એસ પ્રત્યય લગાડવામાં આવશે નહીં। ડઝ મેરી
write w r i t e write with a new pen question mark પછી છે છઠ સાતમું નર્સિસ ખાલી જગ્યા વેરી હાર્ડ નર્સિસ આપેલું છે અ નર્સ નથી એક નર્સની વાત નથી થતી ઘણી એકથી વધારે નર્સની વાત થાય છે એટલે શું લગાડ્યું બહુવચન નર્સિસ નર્સિસ છે નર્સિસ શેમાં આવે ધેમાં આવે ધેનો ઉપયોગ કરીએ છીએ તો ધે સાથે આપણે ઈએસ પ્રત્યય લગાડતા નથી તો મૂળ ક્રિયાપદ એમનું એમ રહેશે નર્સિસ વર્ક W O R K nurses work very hard. આઠમું વાક્ય છે ડોક્ટર મોદી ખાલી જગ્યા up early every day. હવે ડોક્ટર મોદી અહીંયા લખ્યું છે તો એ ઓબ્વિયસલી છે કે એ પુરુષ છે તો મૂળ ક્રિયાપદને શું લાગશે ES પ્રત્યય લાગશે અથવા તો S પ્રત્યય લાગશે તો ડોક્ટર મોદી gets g e t s gets up early every day ડોક્ટર મોદી છે તે સવારે દરરોજ વહેલા ઉઠે છે હવે નવું વાક્ય છે this boy seldom ખાલી જગ્યા milk this boy seldom હવે boy આપેલું છે તમને ખબર છે he છે he સાથે આપણે મૂળ ક્રિયાપદને s પ્રત્યય લગાડીએ છીએ એટલે drink નું શું થઈ જશે drinks તો અહીંયા શું આવશે drinks મિલ્ક ડી આર આઈ એન કે એસ એ પછી દસમું વાક્ય છે ડુ ધ પ્યુપિલ્સ પ્યુપિલ્સ ઘણા બધા પ્યુપિલ્સની વાત થાય છે એક પ્યુપિલની વાત નથી થતી તો એક કરતાં વધારે પ્યુપિલ્સ છે ધેનો ઉપયોગ કરીએ છીએ તો ધેમાં ઈએસ પ્રત્યય લાગશે નહીં તો ડુ ધ પ્યુપિલ્સ આસ્ક શું આવશે આસ્ક એસ પ્રત્યય નહીં લાગે મૂળ ક્રિયાપદ એનું એ રહેશે આસ્ક મેની ક્વેશ્ચન ક્વેશ્ચન માર્ક એ રીતે આખી ખાલી જગ્યા સમજમાં આવી ગઈ હશે તમને કે ક્યારે એસ પ્રત્યય એસ અને ઈએસ પ્રત્યય લાગે છે ને ક્યારે જે આપણે અગાઉ પણ શીખી ગયા છે હવે એક્સરસાઇઝ ટુ એમાં જે હવે પ્રશ્ન વાક્ય આવ્યા જે ડુ ડઝથી બનાવવાના છે એ પણ સાદા વર્તમાન કાળમાં આપણે શીખી ગયા કે ડુ ડઝનો ઉપયોગ ક્યારે થાય છે તો અહીંયા જુઓ પહેલું આપણા માટે એક્ઝામ્પલ તૈયાર જ છે ડુ ઓર ડઝ કરેક્ટલી ઈચ ધીસ સેન્ટેન્સ ડુ અને ડઝ કયો વ્યવસ્થિત તમારે જે સાચા હોય ત્યાં મૂકવાના રહેશે ડુ યુ પ્લે ધ પિયાનો યુ છે અહીંયા આપણે શીખ્યા હતા કે આઈ સાથે ડુ તો હી સાથે ડુ આ છે એક વચન આ છે બહુવચન હવે યુ સાથે ડુ અહીંયા પણ યુ સાથે આપણે શીખી ગયા છે બહુ ઘણી વાર શીખ્યા છે તમે લખ્યું પણ છે શિરીન ખાલી જગ્યા પહેલું જુઓ ખાલી સોરી ત્રીજું છે પહેલાં બે એક્ઝામ્પલમાં આપેલા છે ત્રીજું જુઓ ખાલી જગ્યા શિરીન સ્પીક ઇંગ્લિશ હવે શિરીન છે તે બોયઝનું નામ છે તો બોયઝ છે એટલે હી આપણે લગાડશું તો હી સાથે શું લાગે છે તો કે ડઝ તો શું આવશે ડઝ શિરીન સ્પીક ઇંગ્લિશ પછી ચોથી ખાલી જગ્યા જોઈએ ખાલી જગ્યા ધે લીવ ઓન ડોક્ટર આંબેડકર રોડ તો ધે છે તો ધે સાથે આપણે શું લગાડીએ છીએ ડુ તો શું આવશે ક્વેશ્ચન માર્ક છે એટલે ડુ અને ડઝનો ઉપયોગ ક્યાં થાય છે કરતાને સ્થાને પહેલા સ્થાને ડુ અને ડઝનો ઉપયોગ કરવામાં આવે છે તો શું લાગશે ડુ ધે લીવ ઓન ડોક્ટર આંબેડકર રોડ પછીનું વાક્ય છે નેક્સ્ટ પાંચમું માલા હેવ એન આન પણ માલા છે તે શેમાં આવે છે કોનું નામ છે છોકરીનું જે સીમાં આવે છે સી સાથે આપણે શેનો ઉપયોગ કરીએ છીએ ડઝનો તો શું લાગશે ડઝ માલા હેવ એન આન પછીનું છે છઠ્ઠું વાક્ય શ્યામ અન્ડરસ્ટેન્ડ ધ ન્યૂ વર્ડ ખાલી જગ્યા શ્યામ અન્ડરસ્ટેન્ડ ધ ન્યૂ વર્ડ સમજી શકે છે તો કે શ્યામ છે છોકરાનું નામ છે તો શું આવશે ડઝ શ્યામ અન્ડરસ્ટેન્ડ ધ ન્યૂ વર્ડ પછીનું વાક્ય છે ખાલી જગ્યા યુ યુઝ્યુઅલી સીટ નિયર ધ ડોર
यू छे यू साथे आपणे डू नो उपयोग करीए छीए तो आवशे डू। पछी आठमुं वाक्य छे खाली जग्या ही एवर विजिट हिज कजिन, ही नो उपयोग छे तो ही साथे आपणे शेनो उपयोग करीशुं? डज नो, डज ही एवर विजिट द कजिन। नवमुं वाक्य छे खाली जग्या द गर्ल्स लाइक देर न्यू हाउस, गर्ल्स एक नथी गर्ल्स ઘણી બધી એક કરતાં વધારે છે તો શી સાથે બહુવચનમાં આપણે શેનો ઉપયોગ કરીએ છીએ? ધેનો, તો ધે સાથે ડૂનો ઉપયોગ થાય છે તો ડુ ધ ગર્લ્સ લાઈક ધે ન્યૂ હાઉસ, જુઓ જોજો વાક્ય સમજો કે ગર્લ એકલું હોય તો ડઝ આવશે પણ ગર્લ્સ લખેલું છે તો શું આવશે? ડુ। ગીતા એન્ડ નીતા પ્લે ટેનિસ એવરી સન્ડે, ગીતા અને નીતા બેની વાત થઈ છે, એકની વાત નથી થતી બેની વાત થાય છે તો ધેનો ઉપયોગ કરીશું તો શું આવશે? ડુ ગીતા એન્ડ નીતા પ્લે ટેનિસ એવરી ડે। સમજાઈ ગયું હશે, આ ટેબલ પણ તમે લખ્યું ન હોય લખી લેજો અને પાકું કરજો કે ક્યારે ડુનો ઉપયોગ થાય છે ક્યારે ડઝનો ઉપયોગ થાય છે। એવું નથી કે છોકરા કે છોકરીનું કોઈનું નામ આપ્યું હોય પણ એક વચન હોય તો તમે હી શીનો ઉપયોગ કરી શકો, પણ અહીંયા આપ્યું ગીતા એન્ડ નીતા તો શીનો ઉપયોગ નથી તો ડઝ ન લાગે। ગીતા એન્ડ નીતા એકથી વધારે છોકરીનું નામ છે, બે છોકરીઓ છે તો ધેનો ઉપયોગ કરીએ છીએ તો એની સાથે શું લાગે? ડુ। આ ખાસ યાદ રાખજો જેથી તમે ભૂલ ના કરો। અહીંયા આપણે જનરલમાં ચેપ્ટર 3 કમ્પ્લીટ કર્યું, હવે આપણે લેશું ગ્રામર। ગ્રામરમાં એમાં યુનિટ 1 જે છે એની એક્સરસાઇઝ જોઈ લઈએ રિવિઝનમાં ફટાફટ, એટલે પછી યુનિટ 2 આપણે શરૂ કરીએ જે રિવિઝન આપણે એમાં એક્સરસાઇઝ છે। પહેલી એક્સરસાઇઝ આપણે જોઈ હતી કે શિખા ઇઝ માય કઝિન, તો એનું પ્રશ્નવાક્ય બનાવવાનું છે ઇઝ શિખા માય કઝિન, યસ શી ઇઝ, નો શી ઇઝ, ધ બોય બોય છે તો આરનો ઉપયોગ થાય, એનું પ્રશ્નવાક્યમાં આર છે તે પહેલાં આવે, ધ બોય પછી જાય, પાછળ ક્વેશ્ચન માર્ક લગાડવાનું ભૂલતા નહીં, યસ તે આર, નો તે આર, જે તમે કરી લીધી હશે। બીજી એક્સરસાઇઝમાં એ જ રીતે હેવ અને હેઝનો ઉપયોગ કરવાનો છે, હી શી ઇટ હોય ત્યાં હેઝ આવશે, બાકી બધામાં હેવ આવશે, ધ ટીચર છે તો હેઝ આવશે। એ જ રીતે હેઝવાળું વાક્ય છે, પ્રશ્નવાક્ય બનાવવું છે તો હેઝ આગળ જશે, ધ ટીચર પાછળ જશે, યસ શી હેઝ, નો શી હેઝન, વી હેવ તો કે યસ વી હેવ, નો વી હેવન્ટ, હેવવાળું વાક્ય આપણે શીખી ગયા। એક્સરસાઇઝ 3 છે, એમાં આરનો ઉપયોગ એમી દારનો ઉપયોગ કરવાનો છે તો એ પણ આપણે જે રીતે આગળ હેર હેઝનો ઉપયોગ કર્યો એ જ રીતે આમાં પણ ધેર ઇઝ અને ધેર આરનો ઉપયોગ કરવાનો છે। એમિદાર, હેવ હેઝ અને ધેર ઇઝ ધેર આર, જે પહેલું જે એમિદાર વાળું બનાવો એ જ રીતે હેવ હેઝ વાળું બનાવવાનું છે, એ જ રીતે ધેર ઇઝ ધેર આર વાળું બનાવવાનું છે કે ધેર આરનો ઉપયોગ જ્યારે બહુવચન હોય ત્યારે ધેર આર લાગે, એક વચન હોય ત્યારે ધેર ઇઝ લાગે। અહીંયા પહેલું છે કે ધેર આર મંકીઝ વધારે છે તો ધેર આર મંકીઝ ઇન ધ કેજ, હવે એનું આપણે પ્રશ્નવાક્ય બનાવવું હોય તો શું આવશે? આર ધેર મંકીઝ આવશે અને પાછળ ક્વેશ્ચન માર્ક, પછી યસ ધે આર, નો ધે આર, અમે એક જ માણસની વાત થાય છે તો ધેર ઇઝ આવશે, પછી એનું તમારે ઇઝ ધેરથી પ્રશ્નવાક્ય બનાવવાનું, બેક છે તો ધેર આર આવશે, એનું આર ધેરથી પ્રશ્નવાક્ય બનાવવાનું, ફ્લાવર છે તો ધેર આર આવશે, પછી એન એપલ છે તો ધેર ઇઝ આવશે, અને મેની બોય છે તો ધેર આર આવશે, એ પણ આપણે શીખ્યા। હવે છે હાઉ મેની અને હાઉ મચ, ફિલ ઇન ધ બ્લેન્ક્સ વિથ હાઉ મેની હાઉ મચ, આન્સર ધ ક્વેશ્ચન યુઝિંગ ધ વર્ડ ગીવન ઇન ધ બ્રેકેટ। હવે અહીંયા શું કરવાનું છે? હાઉ મેની બુક્સ, જે ગણી શકાય અને ન ગણી શકાય આપણે શીખ્યા હાઉ મેની અને હાઉ મચ, હાઉ મેની બુક્સ આર ઇન ધ બેગ, તો હવે 7 બ્રેકેટમાં શું આપ્યું છે? 7, તો શું લખવાનું? ધેર આર 7 બુક્સ ઇન ધ બેગ, ધેર આર 7 બુક્સ ઇન ધ બેગ, કેમ કે ઘણી બધી બુકની વાત થઈ છે। હવે વોટર, વોટર છે તે ગણી શકાતું નથી તો શેનો ઉપયોગ કરશું? હાઉ મચ વોટર ઇન ધેર ઇન ધ જગ, હાઉ મચ આવશે અને બ્રેકેટ્સમાં આપ્યું છે સમ, તો ધેર ઇઝ
વોટર, કેમ કે અહીંયા ઇઝ નો ઉપયોગ, વોટર પછી ઇઝ લગાડેલું છે ટુ બી નું રૂપ, તો આપણે ઇઝ થી વાક્ય બનશે ધેર ઇઝ સમ વોટર ઇન ધ જગ. એ પ્રમાણે ત્રીજું વાક્ય છે હાઉ મેની મેંગો ટ્રીઝ. ઘણા બધા મેંગો ટ્રીઝની વાત થાય છે એટલે હાઉ મેની મેંગો ટ્રીઝ છે, ગણી શકાય છે કેટલા મેંગો ટ્રીઝ છે, તો કે વન. તો આર નહીં આવે, શું આવશે? ધેર ઇઝ, એક જ મેંગો ટ્રીની વાત થાય છે. ભલે મેંગો ટ્રીઝ આપ્યું છે ક્વેશ્ચન માર્કમાં, પણ બ્રેકેટ્સમાં એક જ ટ્રીની વાત થઈ છે, તો ધેર ઇઝ લગાડવામાં આવશે. ધેર ઇઝ વન મેંગો ટ્રી ઇન ધ ગાર્ડન. ધેર ઇઝ વન મેંગો ટ્રી ઇન ધ ગાર્ડન. હવે ચોથું વાક્ય છે હાઉ મેની એલિફન્ટ્સ, તો છે થ્રી છે, તો ધેર આર થ્રી એલિફન્ટ ઇન ધ ઝૂ. પછી છે મિલ્ક, તો હાઉ મચ આવશે, અને ધેર ઇઝ અ લિટલ મિલ્ક, ધેર ઇઝ અ લિટલ મિલ્ક ઇન ધ ગ્લાસ. પછી છે ટી, તો શું આવશે? હાઉ મચ, એ પણ બધાને ખબર છે. અને અ લિટલ છે તો શું આવશે? આઈ વોન્ટ અ લિટલ ટી. આમાં લખ્યું છે હાઉ મચ ટી ડુ યુ વોન્ટ, તો શું થશે? તમને પૂછ્યું છે કે તમે કેટલી ચા લો છો, તો કે આઈ વોન્ટ અ લિટલ ટી, હું થોડી ચા લઉં છું. આઈ વોન્ટ અ લિટલ ટી. હવે પછી છે રોઝીઝ, રોઝીઝને ગણી શકાય. હાઉ મેની રોઝીઝ આર દેર ઇન ધ વાસ, તો કે ધેર આર ટ્વેલ્વ રોઝીઝ ઇન ધ, ધેર આર ટ્વેલ્વ રોઝીઝ ઇન ધ વાસ. અને છેલ્લું છે હાઉ મચ સ્ટાર્સ, સ્ટાર્સને આપણે આકાશમાં તો કેટલા અસંખ્ય પ્રકારના સ્ટાર્સ છે, એટલે શું આવશે? હાઉ મચ સ્ટાર્સ આર ધેર ઇન ધ સ્કાય, તો કે ધેર આર મેની સ્ટાર્સ ઇન ધ સ્કાય. હવે પાંચમું છે રીરાઇટ ધ સેન્ટેન્સ યુઝિંગ એસ, જે આપણે એફોસ્ટ્રોફીએસ આગળ શીખી ગયું. અહીંયા છે એક્ઝામ્પલ, ધીસ ઇઝ ધ હાઉસ ઓફ નીતિન, તો કે ધીસ ઇઝ નીતિન હાઉસ. એ જ રીતે ધેટ ઇઝ ધ અંકલ ઓફ કેયુર, તો શું આવશે? ધેટ ઇઝ કેયુર્સ અંકલ. પહેલું વાક્ય કઈ રીતે બને? ધેટ ઇઝ કેયુર્સ અંકલ. એક્સરસાઇઝ પાંચમી, એનું પહેલું વાક્ય બનશે ધેટ ઇઝ કેયુર્સ અંકલ. એ જ રીતે બીજું વાક્ય બનશે ધીસ ઇઝ ધ ફાર્મ ઓફ રવજીભાઈ, તો ધીસ ઇઝ રવજીભાઈ ફાર્મ. બીજું કઈ બનશે? આ રીતે વાક્ય બનશે રવજીભાઈ ફાર્મ. ત્રીજું છે ધીસ આર ધ કાઉસ ઓફ મધુભાઈ, તો કે ધીસ આર મધુભાઈ કાઉન્ટ. પછી છે ધેટ ઇઝ ધ ટેલ ઓફ અ મંકી, તો એનું વાક્ય બનશે ધેટ ઇઝ મંકીઝ ટેલ. પાંચમું વાક્ય છે ધોઝ આર ધ સ્ટુડન્ટ્સ ઓફ મિસ્ટર પંડિત, તો ધોઝ આર મિસ્ટર પંડિત સ્ટુડન્ટ્સ, પંડિતના વિદ્યાર્થીઓ, એટલે એપોસ્ટ્રોફી એસ લગાડવાનો રહેશે. છઠ્ઠું વાક્ય છે ધીસ ઇઝ ધ કાર ઓફ માય ટીચર, ધીસ ઇઝ માય ટીચર્સ કાર, ધીસ ઇઝ માય ટીચર્સ કાર. ધેટ ઇઝ ધ ઓફિસ ઓફ દર્શિત, તો શું આવશે? ધેટ ઇઝ દર્શિત ઓફિસ, દર્શિત પછી એપોસ્ટ્રોફી એસ અને ઓફિસ. પછી આઠમું વાક્ય છે ધીસ આર ધ બુક્સ ઓફ જય, તો શું આવશે? ધીસ આર જયસ બુક્સ. આ જ પ્રમાણે આપણે એપોસ્ટ્રોફી એસ પણ શીખ્યા, જે અહીંયા બે એક્ઝામ્પલ મેં તમને શીખવાડ્યા, એ રીતે તમારે બીજા લખવાના છે જાતે, કે જેથી કરીને તમને પ્રેક્ટિસ પડે, જે જ્યારે પણ એક્ઝામમાં આવા કોઈ પૂછાય તો તમને પ્રશ્નો એના આન્સર આવડી જાય. પછી છે રાઇટ ધ ફોલોઈંગ સેન્ટેન્સ ધ પ્લુરલ, પ્લુરલ એકવચન અને બહુવચન પણ આપણે શીખી ગયા, કે નીચેના વાક્ય બધા તેમાં છે એકવચનમાં, આપણે તેમાં ફેરવવાના છે બહુવચનમાં. પહેલું ઉદાહરણ છે ધેટ ઇઝ અ મેન્યુ, ધેટનું બહુવચન શું થશે? ધોઝ, ધોઝ આર મેંગોઝ. ધીસ ઇઝ અ સિટી, તો ધીસનું બહુવચન શું થશે? મેં ત્યારે પણ તમને કીધું હતું ધીસ અને ધેટનું બહુવચન શું થાય? એકવચન અને બહુવચન. એક વચન છે ધેટ
बहुवचन करते हैं मोज आ दी ही कानु बहुवचन को करते दी आ तो आया छे दिस इज अ सिटी तो कई रीते बन से दीस आर सिटीज पची छे दैट इज अ ट्री तो शू आवशे दैट इज नु बहुवचन शू थाय दोस आर ट्रीज घणा बधा वृक्षो पची छे दैट इज अ बेंच तो के दोस आर बेंचीज दिस इज अ टोमेटो तो के दोस आर टोमेटोज पची छे दैट इज अ क्लास तो के दोस आर क्लासेस This is an orange. These are oranges. That is a baby. Those are babies. जो बहुवचन में ए और एन आर्टिकल नहीं लगे तो याद रखो. This is a dish. तो के these are dishes. That is a box. Those are boxes. This is a knife. तो के these are knives. V-E-S, K-N-I-V-E-S. That is a leaf. तो leaf नो आपने को किधर तो leaves. L-E-A-V-E-S. Those are leaves. अने this is a tray. तो आपसे these are trays. अन्य आपने chapter one complete थाई. हवे जो ये chapter two simple present tense. तो ये सादो वर्तमान काल. अने हवे का जो revision में जब आपने सादो वर्तमान काल आपको सीखी गया चाहिए. तो हवे तो तमने आवडी जवू जोईए अने आवडी ज गयो हते एवी हूँ आशा राखु छुं के सीम्पल प्रेझेंट टेन्स आपणे हवे तो तमने आवडी ज गयो हशे छठा धोरणमां पण खूब ज शीख्या सीम्पल प्रेझेंट टेन्स एटले के सादो वर्तमान काळ एना टू बी ना रूपो तमे जुओ वर्तमान काळना एक वचन अने बहुवचन आई एम वी आर बीजो पुरुष एक वचन यू आर त्रीजो पुरुष एक वचन वी शी ईट साथ ईज टू बी नु रूप लागू है अने दे आ एज रीते हेव अने हेज में जोईए तो के सादा वर्तमान काळना रूपो छे हेव अने हेज पण तो के पहेलो पुरुष छे आई हेव तो एनी साथे बहुवचन में वी हेव बीजो पुरुष यू हेव त्रीजो पुरुष ही शी अने ईट साथ हेज अने बहुवचन में दे हेव आ बे टेबल छे तमे तमारी बुक में ज्यारे हेडिंग मारो सिम्पल प्रेझेंट टेन्स त्यारे आ बे टेबल तमारे लखवाना छे पछीनू छे आजे त्रीजी रोजिंदी अथवा टेवर थती क्रिया दर्शाववा माटे ई पण तमारे व्याख्या लखवानी रहेशे रोजिंदी अथवा टेवर थती क्रिया दर्शाववा माटे सादा वर्तमान काळना सादा वर्तमान कालनो उपयोग थाय छे रोजिंदी अथवा टेवश थती क्रिया दर्शाववा माटे सादा वर्तमान कालनो उपयोग थाय छे हवे सादा वर्तमान कालमां अहींया जुओ तमे लख्युं छे आई ईट हूँ खाऊ छू वी ईट अमे खाईए छीए यू ईट तू खाय छे यू ईट तमे खाओ छो ही शी अने ईट साथे ईएस प्रत्यय लागे ही ईट She eats અને it eats તે ખાય છે they eat તેઓ ખાય છે હવે જો દરેક વાક્યમાં ક્રિયાપદનું મૂળ રૂપ વપરાયું છે ક્રિયાપદનું મૂળ રૂપ કયું કહેવાય જો ખાવું રમવું eat play write read એ બધા મૂળ રૂપ ક્રિયાપદના મૂળ રૂપ કહેવાય ત્રીજો પુરુષ એકવચનમાં જ ક્રિયાપદને એસ પ્રત્યય લાગે છે ત્રીજો પુરુષ એકવચન માં ક્રિયાપદ ને અંતે એસ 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 એચ સી એચ એસ કે ઓ આવેલા હોય તો ઈએસ પ્રત્યય લાગે એ જ રીતે ક્રિયાપદ ને અંતે વ્યંજન વાય આવેલો હોય તો વાય ની જગ્યાએ આઈ ઈ એસ પ્રત્યય લાગે ટ્રાય ટ્રાય ફ્લાય ફ્લાય ક્રાય ક્રાય પણ ક્રિયાપદ ને અંતે સ્વર પ્લસ વાય આવેલો હોય તો એસ પ્રત્યય લાગે પ્લે તો પ્લે બાય તો બાય સ્ટે તો સ્ટે હવે એ જ રીતે ડુ ડઝના વાક્યો આપણે જોયા આઈ ડુ વી ડુ યુ ડુ હી શી ડઝ આ ટેબલ પર તમારે લખવાનું રહેશે પહેલાં તો શું કરશો આ લખશો પછી બીજું આ ટેબલ લખશો નીચે આ વ્યાખ્યા લખશો પછી શું લખવાનું છે ડુ ડઝવાળું જે ટેબલ છે એ લખવાનું રહેશે તમારે
હવે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં પ્રશ્ન અને ઉત્તર ડબલ્યુ થી શરૂ થતા પ્રશ્ન અને ઉત્તરો આપણે જોઈએ તો કે વુ સિંગર સોંગ ગીત કોણ ગાય છે હવે ગીત કોઈ બોયઝ કે ગર્લ્સ જ ગાતી હોય છે તો અહીંયા સિંગ્સ લખ્યું છે કે વુ સિંગ્સ અ સોંગ તો અહીંયા શું લખ્યું છે આરતી સિંગ્સ અ સોંગ કોણ ગાય છે તો કે આરતી છે તે ગીત ગાય છે તો આના તમારે આમાંથી પણ પાંચ એક્ઝામ્પલ લખી નાખજો કોઈ પણ પાંચ એવું નહીં કે તમે આમાં કેટલા છે સાત છે તો લાઇનમાં જ લખો કોઈ પણ અલ્ટરનેટિવ કે તમે બીજું તમે લખ્યું ત્રીજું લખ્યું પાંચમું લખ્યું એવા તમારે વુ વોટ વેરથી શરૂ થતા પાંચ વાક્યો છે એ લખજો પ્રેક્ટિસ પાડજો એટલે તમને લખવા અને એવું નથી કે આ બુકમાંથી જ લખવા તમે તમારી જાતે પણ કોઈ એક્ઝામ્પલ ઉદાહરણો તમે લખી શકો છો ડબલ્યુએચથી શરૂ થતા પ્રશ્ન વાક્ય પણ આપણે ખૂબ જ શીખ્યા તો એ તમે લખી લેજો પછી હવે એક્સરસાઇઝ છે એ આપણે હવે ફરીને પછી જ્યારે પીરિયડ આવશે નેક્સ્ટ પીરિયડ ત્યારે એક્સરસાઇઝથી શરૂ કરીશ તો હવે જે તમને એક્ઝામ્પલ કીધા એ તમે તમારી બુકમાં તમે લખી લેજો અને વ્યાખ્યા પણ સાદા વર્તમાન કાળની લખીને રાખજો નેક્સ્ટ પીરિયડમાં આપણે મળશું ધન્યવાદ.